हेलो वेलकम माय डियर फ्रेंड्स स्टूडेंट्स विद्यार्थी मित्रों केम छो बदा गण चेप्टर बहु ईजी लगे तमने बदाने मजा ज आए चेप्टर में क्लियर। तो चलो एवीज मजा साथ आजनी एक्सरसाइज स्टार्ट करता पेला तमे लोग जरा आगळना जे आपणा कॉन्सेप्ट था कि जे व्याख्या थी उपगण घातगण ई बधुं थोड़ूक रिवाइज करी लियो डन पछी स्टार्ट करीए आपणे एक्सरसाइज 1.3 ओके। चलो तो तमे लोको ए बधुं कॉन्सेप्ट जे रिफ्रेश करी लीधो एवुं मानीने आजनो मारो सेशन जे स्टार्ट करूँ छूं। तो चलो करीए श्री गणेशाय नमः एक्सरसाइज 1.3 क्वेश्चन नंबर 1 શું કીધું છે કે નીચેના વિધાનો સત્ય બને તે રીતે ખાલી જગ્યામાં કાં તો આવડીયા નિશાની અથવા તો આવડીયા પૂરવાની છે આપણે। ચાલો ભાઈ પેલી નિશાની શું કહેવા માંગે છે ઉપગણ બરોબર અને બીજી નિશાની એવું કહેવા માંગે છે કે ઉપગણ નથી ડન એટલે બે નિશાનીમાંથી એક તમારે પૂરવાની થશે। આ ડાબી બાજુનો ગણ જે આપેલો છે એ જમણી બાજુના ગણનો જો ઉપગણ થતો હોય તો તમારે આવડિયા નિશાને મૂકી દેવાની આડો યુ અને જો ન થતી હોય તો શું કહેવાનું કે ઉપગણ નથી રેડી। હવે ઉપગણ જે તમને ખ્યાલ છે તો એક્ઝામ્પલમાં જેમ આવશે એમ હું તમને કહેતો જઈશ કે જુઓ ભાઈ આમાં આ રીતના ઉપગણ થાય છે આમાં આ રીતના ઉપગણ નથી થતો। રેડી છો બધા? ચાલો તો એક ફૂલ એનર્જી સાથે સ્ટાર્ટ કરીએ આજની એક્સરસાઇઝ લેટ અસ સ્ટાર્ટ। જુઓ પહેલો ક્વેશ્ચન ગણની અંદર ત્રણ ઘટક છે બે ત્રણ અને ચાર કયા કયા ઘટક બે ત્રણ અને ચાર અને આ બાજુ છે એક બે ત્રણ ચાર અને પાંચ। તો હવે મારે તમને એક જ ક્વેશ્ચન પૂછવો છે કે આ પેલો ગણ જે તમને દેખાય છે એના ત્રણે ત્રણ ઘટક આમાં તમને જોવા મળે છે આ ગણના જે ત્રણે ત્રણ ઘટક છે એ તમને આમાં જોવા મળે છે મળે છે ને ઓકે ચલો મળે છે શું કામે બે ત્રણ ચાર અહીંયા પણ આ બે ત્રણ ચાર તો એનો મતલબ એ થયો કે આના બધા જ ઘટક આમાં હોય તો આને શું કહેવાય આને ઉપગણ કહેવાય શું કહેવાય ઉપગણ કહેવાય ને। રેડી સમજાઈ છે તમને બધાને કે આ ગણ છે આનો ઉપગણ છે શું કામે તો કે આના બધા જ ઘટક જે આમાં આવી ગયા છે ઓલરેડી તો એટલા માટે ઉપગણ કહેવાય। બીજો ક્વેશ્ચન જુઓ એ બી અને સી તો કે સરારિયા બી સી પણ ત્રીજો ઘટક અહીંયા ડી છે આપણે શું વાત થઈ હતી બધા જ ઘટક છે આમાં હોવા જોઈએ તો એને ઉપગણ કહેવાય નહીતર કહેવાય નહીં। અહીંયા બે ઘટક આવી ગયા જેવો બી સી તો આમાં પણ બી સી છે પણ આમાં ત્રીજો ઘટક એ હતો એ આમાં નથી તો કોઈ એકાદો ઘટક પણ ન હોય ને તો ન ચાલે એને ઉપગણ ન કહેવાય। રેડી તો ચાલો અહીંયા શું નિશાની આવશે ઉપગણ નથી એની નિશાની આવશે માડો લીટો મારવાનો ઓકે। ચાલો તો હવે ત્રીજો છે ત્રીજું એ આખું પ્રેક્ટિકલ છે આમાં તમે ઘટક જોઈને કહી દેતા હતા કે યસ સર ઉપગણ છે અથવા તો ઉપગણ નથી પણ આ જે ક્વેશ્ચન છે ને એ ક્વેશ્ચન કેવા ટાઈપનો છે તો કે એમાં પ્રેક્ટિકલ થોડું વિચારો કારણ કે આ જે તમને ગણ આપ્યો છે કઈ રીતે લખેલો છે ગુણધર્મની રીત કે એવા એક્સ કે જ્યાં એક્સ એ તમારી શાળાનો અગિયારમાં ધોરણનો વિદ્યાર્થી છે કાંઈક ગુણધર્મ છે મને ખબર નથી કે આ ગણમાં કયા કયા ઘટક છે કયા કયા ઘટક એક્ઝેક્ટ મને ખબર નથી પણ મને એટલી ખબર છે કે આ ગણની અંદર મારી શાળાના ધોરણ અગિયારના બધા વિદ્યાર્થીઓ છે। હવે એ મને ખબર નથી કે ફલાણો છે ઢીકડો છે કે રામ છે કે લખન છે કે સીતા છે કોણ છે પણ એટલી ખબર છે કે અગિયારમાં ધોરણનો વિદ્યાર્થી છે તમારી શાળાનો। રેડી તો આ બાજુ બીજો ગણ એમ કહે છે કે એવા ઘટક એક્સ કે જ્યાં એક્સ એ તમારી શાળાનો વિદ્યાર્થી છે તો હવે તમે પહેલા મને એ કહો કે આવડો અગણ મોટો કે આ બાજુનો ગણ મોટો થાય। જો તમારી શાળાનો વિદ્યાર્થી તમારી શાળામાં માની લો કે બાર ધોરણ છે તો એમાં પ્લે હાઉસથી લઈને બાર ધોરણ સુધીના બધા વિદ્યાર્થી આમાં આવી ગયા સમજો આ જે ગણ લખેલો છે ને મેં ખાલી જગ્યા પછીનો આ જે જમણી બાજુનો ગણ છે આવડો આ બધા અહીંયા ધ્યાન આપે છે આમાં તમારી સ્કૂલના બધા જ સ્ટુડન્ટ્સ આવી ગયા પ્લે હાઉસથી લઈને ધોરણ બાર સુધીને બધા જ અને આ બાજુનો જે પેલો ગણ હતો એમાં કોણ છે અગિયારમાં ધોરણના વિદ્યાર્થી તો હવે જોજો આમાં જે અગિયારમાં ધોરણના વિદ્યાર્થીવાળા જે ઘટકો છે એ ઓલરેડી આમાં હોવાના જ છે કારણ કે અહીંયા પણ તમારી શાળા જ છે અહીંયા પણ તમારી જ શાળા છે
અહીંયા શું હતું, ખાલી 11મા ધોરણના વિદ્યાર્થી, જ્યારે આમાં શું છે, બધા જ વિદ્યાર્થી. તો 11મા ધોરણના વિદ્યાર્થી એ બધા જ સ્ટુડન્ટ્સમાં એનો સમાવેશ થાય કે ન થાય? ઓબ્વિયસ છે સર, થાય જ ને. રેડી, ડન. તો આમાં જે 11મા ધોરણના વિદ્યાર્થીવાળો જે ઘટક X હશે એ પછી જેટલા હોય એટલા, 50 છોકરાઓ કે 60 કે જે હોય તે, પણ 11મા ધોરણના જે વિદ્યાર્થી બધા આગળમાં રહેલા છે એ બધા જ વિદ્યાર્થીઓ 11મા ધોરણના, એ તમારી શાળાના વિદ્યાર્થીમાં તો આવી જ જાય ને. એટલે અહીંયા તમે જે લિસ્ટ બનાવશો એમાં તમારા પ્લે હાઉસથી લઈને ધોરણ 12 સુધીના બધા જ વિદ્યાર્થી હશે, જ્યારે આમાં 11મા ધોરણના હશે. પણ 11મા ધોરણવાળો આમાં ઓલરેડી આવી જ ગયો, એનો મતલબ કે આ ગણના બધા જ ઘટક આમાં છે. રેડી, તો એને શું કહેવાય, ઉપગણ કહેવાય. આ ઉપગણ, ચાલો હવે સમજો. આ ચોથો ક્વેશ્ચન બહુ મસ્ત મજાનો ક્વેશ્ચન છે. ચોથા ક્વેશ્ચનમાં શું કીધું છે, કે આ પહેલો જે છે ખાલી જગ્યાની પહેલાંનો, એમાં એવું કહે છે કે એક્સ એ સમતલમાં વર્તુળ છે. આ જે એક્સ છે એ શું દર્શાવે છે, સમતલમાં જેટલા પણ વર્તુળો હોય એક્સ વાય સમતલમાં બધા જ વર્તુળો એમાં આવી જાય. જ્યારે આમાં એમ કહે છે કે આ એક્સ એ આ જ સમતલનું એક એકમ ત્રિજ્યાવાળું વર્તુળ છે. આ ખાલી જગ્યા પછીનો જે ગણ રહ્યો ને એમાં શું થશે, કે જે એક એકમ ત્રિજ્યાવાળું વર્તુળ હશે ને એ જ હશે. જ્યારે આ પેલો ગણ રહ્યો એમાં સમતલના બધા જ વર્તુળ આવી ગયા. તો હવે વિચારો, પહેલાં દી વિચારો કે કયો ગણ મોટો થઈ ગયો, આ ગણ મોટો હશે કે આવડો? તો કે સર આમાં સમતલના બધા વર્તુળ આવી ગયા, 1.5 એકમ ને 2 એકમ ત્રિજ્યા વળીને 3.5 એકમ ત્રિજ્યા વળીને 5 કરોડ એકમ ત્રિજ્યા વળીને બધા જ વર્તુળ આવી ગયા એક્સ વાય સમતલના, જ્યારે આ બાજુ ખાલી 1 એકમ ત્રિજ્યા વાળું જ છે. તો આવડો ગણ ઓબ્વિયસ છે મોટો થાય ને. તો મોટા ગણમાં જે બધા ઘટક છે એમાં થોડા હોવાના છે. હા, આનું ઊંધું સાચું છે. જો આનું ઊંધું વિચારો, 1 એકમ ત્રિજ્યાવાળું વર્તુળ જે છે ને, 1 એકમ ત્રિજ્યાવાળું વર્તુળ એ આમાં આવી જાય, સમતલના બધા જ વર્તુળમાં 1 એકમ ત્રિજ્યાવાળું વર્તુળ આવી જાય. રેડી, એટલે જો ઇનશોર્ટ આમ કહું કે આ સમતલના બધા વર્તુળ અને આ બાજુ ખાલી 1 એકમ છે, 1 એકમ ત્રિજ્યાવાળું વર્તુળ. તો હવે જુઓ આ ગણમાં તો બધા એ છે 1 એકમ ત્રિજ્યાવાળા, 1.1 ને 2 ને 50 ને 100 ને, એટલે એનો મતલબ કે આમાં ઘણા બધા ઘટક એવા હશે કે જે આમાં નહીં હોય, કારણ કે આમાં ખાલી શું દર્શાવે છે, ખાલી 1 એકમ ત્રિજ્યાવાળા જ છે. તેનો મતલબ કે આવડો આ ગણ છે એના બધા જ ઘટક આમાં નહીં હોય. શું નહીં હોય? એટલા માટે ઉપગણ દર્શાવે નહીં. હા, પણ આ જ ક્વેશ્ચનમાં આ જે 1 એકમ ત્રિજ્યાવાળું છે એને હું આ બાજુ લખી નાખું અને સમતલના બધા જ વર્તુળને હું આ બાજુ લખી નાખું તો ચાલશે? તો ચાલશે. શું કામે? કારણ કે 1 એકમ ત્રિજ્યાવાળા વર્તુળ જે છે એ બધા વર્તુળ આમાં તો આવી જ ગઈ છે ને સમતલમાં. તો આ બેના તમે પ્લેસ ચેન્જ કરી નાખશો ને પછી ઉપગણ બને, પણ અત્યારે જે સ્થાન ઉપર જે ગણ લખેલા છે એમાં એ ઉપગણ બનશે નહીં. સમજાય છે ને? સાવ ઇઝી કોન્સેપ્ટ છે કે આ બાજુ સમતલના બધા વર્તુળ છે અને આ બાજુ ખાલી 1 એકમ ત્રિજ્યાવાળું વર્તુળ છે, તો કોઈ દિવસ ઉપગણ થાય નહીં. અને ઊંધું કરી નાખો તો ચાલે. લ્યો, રેડી. એટલે એક્ઝામમાં કદાચ એ ટાઈપના કોમ્બિનેશન બની શકે, એટલા માટે નિરાતે વિચારજો, ઉપગણ નથી. ઓકે, ચાલો ફિફ્થ ક્વેશ્ચન. આ 1 2 3 4 ક્લિયર? ફિફ્થ ક્વેશ્ચન કે એક્સ એ સમતલમાં ત્રિકોણ છે. એક્સ એ શું દર્શાવે છે? સમતલના બધા ત્રિકોણોનો ગણ. અને આ બાજુ છે એ શું દર્શાવે? એક્સ એ સમતલના બધા લંબચોરસ. દુનિયામાં જેટલાય હોય એક્સ વાય સમતલની વાત કરું છું કે એમાં જેટલા ત્રિકોણ હોય બધા ત્રિકોણ આમાં આવી ગયા અને આમાં બધા લંબચોરસ આવી ગયા. હવે સાહેબ, ત્રિકોણને અને લંબચોરસને પેઢીઓ સુધી કંઈ લેવા દેવા છે જ નહીં. તો આ બાજુ બધા ત્રિકોણ છે અને આ બાજુ બધા લંબચોરસ હશે, તો આનો એકેય ઘટક આમાં હોવાનો ચાન્સ જ નથી. જો તમે જ વિચારો, આમાં બધા ત્રિકોણ હશે દુનિયાના અને આમાં બધા દુનિયાના લંબચોરસ હશે, તો આ ગણનો એકેય ઘટક આમાં નહીં હોય. આપણે તો બધા ઘટક હોવા જોઈએ, ત્યારે શું કહી શકાય કે ઉપગણ છે. અથવા તો કોમન સેન્સની વાત છે ભાઈ, ત્રિકોણ અને લંબચોરસને કંઈ લેવા દેવા જ નથી, તો ક્યાંથી ઉપગણ હોય? રેડી, તો એમાં આન્સર આવશે ઉપગણ નથી. શું આન્સર આવશે? ઉપગણ નથી. ઓકે, ચાલો જો આમાં શું કહે છે. છઠ્ઠો ક્વેશ્ચન કે એવા એક્સ કે જ્યાં એક્સ એ શું દર્શાવે છે, એમાં બધા કેવા ઘટક હશે? તો કે સમતલમાં જેટલા સંબાજુ ત્રિકોણ હોય ને બધા આ પેલા ગણમાં આવી ગયા. શું કીધું?
જેટલા પણ સંબાજુ ત્રિકોણ છે એ સંબાજુ ત્રિકોણનો ગણ બનેલો છે, અને આવડવા શું છે, સમતલનો ત્રિકોણ છે. એનો મતલબ કે બીજા ગણમાં બધા ત્રિકોણ આવી ગયા, જ્યારે ઉપરનો જે ગણ છે એમાં શું હોય છે, ખાલી સંબાજુ. તો કયો ગણ મોટો થાય? બીજો ગણ મોટો થશે, કારણ કે એમાં બધા ત્રિકોણ આવી ગયા. તો એ બધા ત્રિકોણમાં સંબાજુ હોય કે ન હોય, પાડવા આ બધા ત્રિકોણોનો જે ગણ રહ્યો એમાં સંબાજુ હશે ને? તો કે યસ સર હોય. તો એનો મતલબ એ થયો કે ઉપરના ગણના બધા જ ઘટક આ નીચે મેં લખ્યું એમાં છે. તો જો હોય તો શું કહેવાય એને? ઉપગણ કહેવાય. યસ, શું કહેવાય? ઉપગણ કહેવાય. રેડી, સમજાય છે? ઉપર ખાલી સંબાજુ ત્રિકોણ હતા અને નીચે બધા ત્રિકોણ, તો એ જેટલા પણ સંબાજુ ત્રિકોણ છે એ જે ઘટક છે એ બધા આ નીચેના ગણમાં ઓલરેડી હશે, એટલા માટે મેં વચ્ચે શું મૂકી દીધું? ઉપગણ. રેડી, ક્લિયર? ઓકે, ચાલો લાસ્ટ ક્વેશ્ચન ઓફ ધી એક્સરસાઇઝ 1.3 ના પહેલા ક્વેશ્ચનનો લાસ્ટ ક્વેશ્ચન. પહેલો ગણ છે એમાં એમ કહે છે કે એક્સ એ યુગ્મ પ્રાકૃતિક સંખ્યા છે. કેવી? યુગ્મ પ્રાકૃતિક, બધી જ બેકી સંખ્યા. અને આમાં એવું કહે છે કે એક્સ એ પૂર્ણાંક સંખ્યા છે. આ યુગ્મ પણ છે અને પ્રાકૃતિક પણ છે. ચાલો જુઓ, યુગ્મ અને પ્રાકૃતિક, તેનો મતલબ કે એ જે ગણ બનેલો છે એમાં બધે શું હશે? બે, ચાર, છ, આઠ, દસ, બાર, આ તો ભાઈ ચાલુ જ રહે સિક્વન્સ. અને નીચેનો જે ગણ છે એમાં શું કીધું છે કે એક્સ એ કેવી સંખ્યા હશે? તો કે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એવી ને બધી. તો જુઓ, આ ઉપરના ગણમાં તમને જેટલા ઘટક દેખાય છે, બે, ચાર, છ, આઠ, દસ, બાર, એ બધા જ ઘટક આમાં આવેલા છે? તો કે યસ, આવેલા છે. તો એનો મતલબ કે ઉપગણ, ઉપગણ છે. રેડી, ક્લિયર છે? તો આમ જોવું, અત્યાર સુધી તમે એવું વિચારતા હતા કે ઉપગણ જેમાં તો કાંઈ ન હોય, આ પહેલો ગણ બીજાનો ઉપગણ છે, પણ કેવી રીતના તમને ગણ આપે છે? કારણ કે આવા તો લોટ્સ ઓફ કોમ્બિનેશન બની શકે. હું કદાચ પેપર કાઢવા બેસો તો આવા 500 ક્વેશ્ચન બનાવી શકાય, ઘણા બધા લોટ્સ ઓફ વેરાયટી છે. પણ એ બધાએ બધાનું તમને કોન્સેપ્ટ ખબર હોવો જોઈએ કે ભાઈ યુગ્મ પ્રાકૃતિક એટલે આ પ્રકારની સંખ્યા, પૂર્ણાંક એટલે આવડવા, તો આના બધા ઘટક જે આમાં છે. સાથે સાથે જીઓમેટ્રી એટલે કે ભૂમિતિનો પણ તમને ખ્યાલ હોવો જોઈએ. એકમ ત્રિજ્યા વાળું વર્તુળ ને આમાં સમતલના બધા વર્તુળ, આમાં ખાલી ત્રિકોણ હતા, અહીંયા બધા લંબચોરસ હતા, તો ખબર પડી કે ત્રિકોણ અને લંબચોરસને કોઈ પણ પ્રકારનું લેવા દેવા છે જ નહીં. એટલા માટે આપણે ના પાડી દીધી કે ઉપગણ નથી. ઓકે, ડન. ચાલો, તો હવે આપણે ક્વેશ્ચન 2 સોલ્વ કરીએ કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, તેની ચકાસણી કરો એવું કીધું છે. એ લોકોએ ઓલરેડી લખેલું છે ઉપગણ નથી ને છે ને છે છે બિલોંગ્સ ટુ, બરોબર. આપણે ચેક કરીએ કે સાચું છે કે ખોટું. જુઓ, આમાં શું છે? આમાં એવું કીધું છે કે આ ગણ આનો ઉપગણ નથી એવું કીધું છે. તો મેં તમને કીધું હતું કે જો કોઈ ગણ એ ગણ બીનો ઉપગણ ન હોય તો 100% તમને ગણ એમાં એકાદો ઘટક એવો મળે કે જે ગણ બીમાં નહીં હોય. તો હવે સાંભળજો, આ ગણ છે ને આનો ઉપગણ નથી એવું કહે છે. તો એનો મતલબ કે આ ગણમાં મને એકાદો ઘટક એવો મળશે કે જે આમાં નહીં હોય. અહીંયા ચેક કરો જોઈએ એ. તો કે સર આમાં તો એ છે, અહીંયા બી. તો કે સર આમાં પણ બી છે. તો હવે સાંભળો મારી વાત, કે આના બંને ઘટક છે ઓલરેડી આમાં છે જ, તેનો મતલબ કે ઉપગણ કહેવાય. પણ ટેક્સ્ટ બુક વાળા ના પડે એને કોણ સમજાવવા જાય? સમજાણું, આના બંને ઘટક એ બી, એ બી આમાં છે જ, ભલે ને ક્રમમાં ડેવડોર્યો ચાલે, ગણમાં તો ક્રમ, ગણમાં ક્રમ ગમે તેમ હોઈ શકે, ચાલે. તો એનો મતલબ કે આ ગણ છે ને આનો ઉપગણ છે, પણ ટેક્સ્ટ બુક વાળા ના પડે છે, એટલા માટે એ લખી નાખવાનું કે અસત્ય. રેડી? અને કદાચ આનું તમારે રિઝલ્ટ લખવું હોય, તમને એક્ઝામમાં એમ પૂછે કે તમારી યથાર્થતા ચકાસો અથવા તો કારણ સહિત જણાવો, આમાં મને ખાલી ચકાસણી કરવાની કીધી હતી, આમાં મારે કારણ દર્શાવવું હોય તો હું એમ લખી શકું કે ગણ એ બીના બંને ઘટકો આ ગણમાં આવેલા છે, તેથી ગણ એ બી ઉપગણ છે આ ગણનો. અહીંયા ઉપગણ છે એમ લખવાનું, અથવા સિમ્બલ કરશો તોય ચાલશે. રેડી? જ્યારે કારણ લખો ત્યારે. હો, અત્યારે હું ખાલી કહી દઉં છું કે અસત્ય છે. રેડી? ચાલો, હોશિયાર થઈ ગયા છો બધા હવે, તેમાં કંઈ મારે બહુ કહેવાની જરૂર છે નહીં, ક્યારેક ક્યારેક તો કહેવું પડશે. ચાલો,
બીજામાં જો અહીંયા ઉપગણ વચ્ચે કરેલો છે, હવે એ કંઈ ઉપગણ છે એના ઉપરથી આપણે કહી ન શકીએ કે રાઈટ છે કે રોંગ, બરાબર. હવે આપણે ચેક કરીએ કયું છે. જુઓ આમાં બે ઘટક આપેલા છે એ અને ઈ, જ્યારે આ બાજુ એક ગણ છે ને ગુણધર્મની રીતે આપેલો છે. તો તમારે પહેલાંની યાદીની રીતે મગજમાં વિચારવાનું કે એમાં કયા ઘટકો હશે. તો આમાં કયા ઘટકો હશે, તો કે અંગ્રેજી મૂળાક્ષરો પૈકીનો એક અક્ષર ઈ છે. કોણ? તો કે આમાં જે ઘટક એક થઈ છે ને એ શું હોય છે, તો કે અંગ્રેજી મૂળાક્ષર એટલે કે આપણે એબીસીડીનો જે આલ્ફાબેટ છે એમાંનો કોઈ એકાદો અક્ષર. આ એક છે એબીસીડીના અક્ષર દર્શાવે છે, તો આ એ અને ઈ આમાં હશે કે નહીં હોય? તો કે સર હોય જ ને. તો એનો મતલબ કે ઉપગણ થાય તો એ લોકોએ ઉપગણ આપેલો જ છે, કીધેલું જ છે. તો આપણે એ લખી નાખી કે સત્ય સત્ય છે. સમજાઈ ગયું ને બધાને? આના બંને ઘટક એ ઈ એ ઓલરેડી આમાં આવી છે. શું કામે? તો કે આ આખી એબીસીડીનો ગણ બનેલો છે, એબીસીડીના બધા અક્ષરનો, એટલા માટે ઉપગણ હોય તો બરાબર છે. એ લોકો પણ એમ જ કહે છે કે ઉપગણ છે. થર્ડ ક્વેશ્ચન, 1, 2, 3 ત્રણ ઘટક, આમાં 1 અને 3 બે જ છે, પણ ટેક્સ્ટબુક વાળો એમ કહે છે કે આવડો અગણ છે ને આનો ઉપગણ છે. કેવી રીતના હોય ભાઈ? આમાં બગડો છે, આમાં બગડો નથી. તો એનો મતલબ કે આ ગણ છે ને એ આનો ઉપગણ નથી, પણ ટેક્સ્ટબુકમાં આપેલું છે કે ઉપગણ છે એવું કહે છે ક્વેશ્ચનમાં. તો એનો મતલબ કે તમે અસત્ય છો. રેડી? શું કહી દઈએ આપણે? ચાલો તો હવે એક વખત આપણે ઓલું આપણું અહીંયા રિવિઝન કરી નાખીએ. મેં તમને કીધું હતું કે કોઈ ગણ બીજા ગણનો ઉપગણ ન હોય તો તમને એકાદો ઘટક તો એવો મળશે કે જેઓમાં નહીં હોય. આમાં મને જો આ બગડો એક મળી ગયો, આવડો બગડો. આ બગડો જે આ ગણમાં છે પણ આમાં નથી, એટલા માટે આવડો આ જે ગણ છે 1, 2, 3 એ ગણ 1, 3, 5 ઉપગણ નથી. રેડી? એટલા માટે મેં ના પાડી દીધું. શું? કે અસત્ય છે. હવે આ એક ગણ આપેલો છે એની અંદર એક ઘટક છે એ, આ બાજુ આમાં આ ગણમાં પણ ઓલરેડી એ છે તો ઉપગણ થાય, બરાબર. વ્યવહારની વાત છે ભાઈ. હવે તો જોજો થોડાક કન્ફ્યુઝન સ્ટાર્ટ થશે, નિરાતે સમજાવું. આ એક ગણ, આ બીજો ગણ, એવું કીધેલો છે કે ઉપગણ છે. તો ઉપગણ છે મારે ચેક કરવું તો શું કરવાનું કે એ ગણની અંદર કોણ ઘટક છે, તો કે એ એ છે. આમાં તમને દેખાય છે તો કે યસ આર્યો, આમાં પણ એ છે. તો એનો મતલબ કે ઉપગણ થાય તો એનો મતલબ કે આ સત્ય છે. હવે જોવું આવડું પાંચમો ક્વેશ્ચન. પાંચમા ક્વેશ્ચનમાં એવું કહે છે કે આ એક ગણ છે એ બીજા ગણનો સભ્ય છે. હાઉ ઇઝ ધેટ પોસિબલ ધેટ વન સેટ ઇઝ અ એલિમેન્ટ ઓફ સેકન્ડ સેટ? ઓકે, ચાલો હવે હું તમને સમજાવી દઉં. જો સાવ એક સિમ્પલ એક્ઝામ્પલ લઈ લઉં, તમારા બધા જ ટૂંકમાં કન્ફ્યુઝન ક્લિયર થઈ જાય. આ એ બરાબર હું આવી રીતના લખું કે 1, 2 અને 3. તો હવે તમે મને આન્સર આપો કે અહીંયા મેં એક ગણ લખેલો છે એના સભ્ય ક્યાં ક્યાં છે. ચાલો સાવ સિમ્પલ ક્વેશ્ચન, એક ગણ એ આપેલો છે એના સભ્ય ક્યાં ક્યાં છે, તમે મગજમાં વિચારો અને બોલો, મને સંભળાય એ રીતના બોલો. ત્રણ ઘટક છે 1, 2 અને 3. ક્યાં ક્યાં ઘટક? ત્રણ ઘટક 1, 2 અને 3. ઘટક કોને કહેવાય? તો કે બે બાજુ જે છગડીઓ કાઉન્સ હોય, છગડીઓ કાઉન્સ એની અંદર જે લખેલું હોય ને એને શું કહેવાય? સભ્ય કહેવાય. તો આ બે છગડીઓ કાઉન્સ એની અંદર આ જે લખેલું છે એને સભ્ય કહેવાય. તો સભ્ય છે એવું મારે દર્શાવવું હોય તો શું કરવાનું? તો કે 1 belongs to A. આને એમ વચાય કે આ એક છે એ ગણ એનો સભ્ય છે, બિલોંગ્સ ટુ એટલે સભ્ય છે. પછી એવી જ રીતના 2 belongs to A અને 3 belongs to A. રેડી? સમજાઈ ગયું કે બે છગડીયા કૌંસની અંદર જે લખ્યું હોય એને શું કહેવાય? ઘટકો કહેવાય, ઘટકો અથવા તો સભ્યો. એ સભ્ય છે એમાં છે એવું મારે દર્શાવવું હોય તો આવી રીતના દર્શાવી શકે. બિલોંગ્સ ટુ કરી નાખવું, એનો મતલબ કે શું છે કે એનો સભ્ય છે. તો હવે સાંભળજો, અહીંયા ગણની અંદર એ લખેલો છે, ગણની અંદર એ. એ લોકો એવું કહે છે કે ગણની અંદર એ છે એ આનો સભ્ય છે. કોનો? તો કે આનો. હવે તમે મને કહો છો આના સભ્ય કોણ કોણ થાય? આ જે ગણ અહીંયા લખેલો છે ABC એના સભ્ય કોણ કોણ થાય? આ સભ્ય થાય એના. જુઓ ABC
ओके आ ए बी अने सी शू थ गणना सभ्य परंतु अँ गणनी अंदर ए आपेलो शू आपेलू गणनी अंदर ए ओके स्टूडेंट्स वन मिनिट जो अँ गणनी अंदर ए बी अने सी है तो हवे मारे एवं लखव हो ए बी सी से आना सभ्य है तो आ रीतना लखी सकूँ के ए बिलोंग्स टू ए बी सी एवज रीतना बी बिलोंग्स टू ए बी सी एवज रीतना सी नू पण लखी सकाय पण ई लोकोए शू फेरफार कर नाख्यो ए तो लख्यो पण पाछो एने ब्रेकेट आपी दीधो गणनी अंदर ए कर नाख्यो तो ई वात खोटी छे खाली आ गण वगरनो जे ए छे ने गण वगरनो ए ई आनो सभ्य थाय कोनो आ ए बी सी नो एटला माटे अहींया बिलोंग्स टू लखी सकाय पण गणनी अंदर ए छे ई आनो शू थाय सभ्य न थाय उपगण थाय आ रियू जो उपरनो क्वेश्चन जो एमां वच्चे उपगण हतो तमे पाछो कीधुं छे के सत्य छे तो आज क्वेश्चन अहींया उपर उपगण में तमे सत्य कही दीधुं तो पछी बिलोंग्स टू में तो ना पाड़वी पड़े ने भाई आ बे सरखुं थोड़ू थाय आ एक गण छे ई बीजा गणनो उपगण होय પણ અહીંયા એમ કહે છે કે આ એક ગણ છે એ બીજા ગણનો સભ્ય છે ગણ છે એ ગણનો સભ્ય ન હોય કોઈ દિવસ થશે પણ આમાં તમારે એ પ્રકારના સભ્ય મૂકવા પડે ત્યારે થાય ક્લિયર છે એટલે તમને સમજાઈ ગયું કે છગડીયો કૌંસ કાઢ નાખ્યો એટલે ત્રણ અક્ષર વધ્યા એ બી સી એ સભ્ય હોય તો હું આવી રીતના લખી શકું કે ખાલી સાદો એ બિલોંગ્સ ટુ ખાલી સાદો બી બિલોંગ્સ ટુ પણ અહીંયા સાદો નથી જો મસાલાવાળો છે છગડીયા કૌંસની અંદર એ લખેલો છે એટલે આને જરાય પણ લિબ્રરી લેતા નહીં સારા સારા હોશિયાર સ્ટુડન્ટ્સ આમાં મિસ્ટેક કરે છે એટલે જ્યારે ઘટકની ફરતી બાજુ આમ છકડીઓ કાઉન્સ આવી જાય ને ત્યારે બી કેરફુલ ઉપગણ હોય તો રાઈટ છે આ ઉપરનો ક્વેશ્ચન સાચો જ હતો પણ એ બિલોંગ્સ ટુ આવી ગયું એટલે શું થઈ ગયું ખોટું છે ક્લિયર ચાલો તો હવે આપણે કહી દઈએ કે આ કેવું છે અસત્ય છે અસત્ય છે એનું કારણ પૂછ્યા તો શું કહેવાનું કે ગણની અંદર એ આ ગણનો ઉપગણ થશે ડઝ બિલોંગ્સ ટુ થાય નહીં એટલે કે સભ્ય ન કહેવાય પણ શું કહેવાય ઉપગણ ચાલો છઠ્ઠો ક્વેશ્ચન આ પહેલો જે ગણ મેં લખેલો છે એ ગુણધર્મની રીતે આપેલો છે ક્વેશ્ચનમાં અને એવું કહે છે કે એક્સ એ છ કરતાં નાની યુગ્મ પ્રાકૃતિક સંખ્યા છે તો આપણે નોટ કરી લઈએ કે આ ગણમાં કેવા કેવા ઘટક હશે છ કરતા નાની કેવી કીધી યુગ્મ અને પછી પ્રાકૃતિક સંખ્યા છ કરતા નાની એટલે બે આવે બે ઘટક આવે ક્યાં ક્યાં બે અને ચાર આમાં એમ કીધું છે કે છત્રીસનો અવયવ હોય તેવી પ્રાકૃતિક સંખ્યા તો મારે બધા 36 ના અવયવ ગોતવા નથી મારે ખાલી એટલું ચેક કરવું છે કે આ જ્યારે હું 36 અવયવ લઈને આ ગણને જ્યારે લખવા બેસીશ ત્યારે એમાં બે અને ચાર આવશે કે નહીં તો ચાલો 36 અવયવમાં બે આવે તો કે આ સર થાય 18 × 36 એ જ 36 અવયવમાં ચાર આવે તો કે આ સર 9 × 36 તો એનો મતલબ કે આ ગણના બંને ઘટક ક્યાં ક્યાં બે અને ચાર એ આ ગણમાં આવેલા હશે આ ગણમાં આવેલા છે રેડી તો એ ઉપગણ કહેવાય તો એ લોકો પણ એમ જ કહે છે કે ઉપગણ કહેવાય રેડી તો આપણે એ શું લખી નાખીએ હવે કે સત્ય છે ઓકે તો સ્ટુડન્ટ્સ આજનો કોન્સેપ્ટ તમે નિરાતે સમજી લ્યો કે ઉપગણ જે હકીકતમાં શું છે અને બીજી આ એક વસ્તુ હજી આ જ ટાઈપના કોમ્બિનેશન આપણા એનસીઆરટીમાં જ્યારે આપણે ક્વેશ્ચન નંબર 3, 4, 5 સોલ્વ કરીશું એમાં આ જ પ્રકારના પાછા કોમ્બિનેશન આવશે કે ગૌણ આપેલો હોય ને પછી બિલોંગ્સ ટુ હોય ગૌણ આપેલો હોય ને પછી ઉપગણ હોય રેડી તો કયા કેસમાં ક્યુ રાઇટ થાય આપણે નિરાતે સ્ટડી કરીશું એ પહેલાં તમે આખે આખા બોર્ડનો સ્ક્રીનશોટ લઈ લ્યો અને તમારી ફેરબુકમાં એને વ્યવસ્થિત લખી નાખો રેડી ચાલો સ્ટુડન્ટ્સ તો આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ નેક્સ્ટ લેક્ચરમાં જ્યારે મળીએ ત્યારે આપણે એક્સરસાઇઝ 1.3 ના ક્વેશ્ચન નંબર 3 થી
ત્રીજા ક્વેશ્ચનથી આપણે કન્ટિન્યુ કરશું. રેડી? એ લેક્ચર જરા પણ મિસ કરતા નહીં, કારણ કે એમાં આ પ્રકારનું કંઈક નવું કોમ્બિનેશન તમને જાણવા મળશે. દર વખતે લેક્ચરમાં કંઈક ને કંઈક નવું હશે જ. આજે ઉપગણ વર્ગ હતું, રેડી? અને આવડું એક તમને જાણવા મળ્યું કે ક્યારે બિલોંગ્સ ટુ કરવાનું, ક્યારે ઉપગણની નિશાની આવે. રેડી? તો ડોન્ટ મિસ ધ નેક્સ્ટ લેક્ચર. રેડી? તો ચાલો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. થેન્ક યુ.